પૂરમાં રખડતી રંજાડથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. રખડતા ઢોરે હાઈવે ને બાંધમાં લીધો. જેતપુરમાં રખડતા ઢોરનો આતંક યથાવત છે. જૂનાગઢ મેઇન હાઈવે પર આંખલાઓએ એવો ઉધમ મચાવ્યો કે રોડ પર બંને તરફથી આવતા વાહન ચાલકો થંભી ગયા. બે આંખલા બાખડતા ટ્રાફિક જામ થઈ ગયો. આંખલાઓ બાખડતા વાહનો સાથે પણ અથડાયા. આ સિલસિલો લાંબો સમય ચાલ્યો. આખરે માલધારીઓએ આંખલાઓને છૂટા પાડવાનો પ્રયાસ કર્યો તો વાહન ચાલકોએ પણ થાકીને વાહન વ્યવહાર શરૂ કરી દીધો. શહેરમાં આવા દ્રશ્યો તો વારંવાર જોવા મળે છે. રખડતા ઢોરના ત્રાસથી જેતપુરવાસીઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે આ રખડતી રંજાડથી ક્યારે મુક્તિ મળશે તે પાલિકા તંત્રની કામગીરી પર નિર્ભર છે. વલસાડના ધરમપુરમાં રખડતા ઢોર માથાનો દુખાવો બન્યા. વારંવાર હુમલાથી લોકોમાં ભારે રોષ. રસ્તો જાણે કે પોતાના માટે જ બનાવ્યો હોય એમ રખડતા ઢોર વચ્ચોવચ અડીંગો જમાવીને બેઠા છે. આવી સ્થિતિમાં વાહન ચાલકો રાહદારીઓને નીકળવું હોય તો 100 વાર વિચાર કરવો પડે. આ દ્રશ્યો ધરમપુરના રસ્તાના છે. અહીં 24 કલાક રખડતા ઢોરનો ચોકી પહેરો તમને જોવા મળે. હાલમાં જ ધરમપુરના બેલપુડી ગામના મહિલાએ રખડતા ઢોરની અડફેટે આવ્યા. વારંવારની ઘટનાઓથી સ્થાનિકો ધુવાપુવા થયા છે. અકસ્માત બાદ પણ શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા દૂર કરવામાં સ્થાનિક વહીવટીતંત્ર નિષ્ફળ રહ્યું હોવાનો લોકોનો આક્ષેપ છે. ધરમપુરમાં ઠેર ઠેર મોટી સંખ્યામાં રખડતા પશુઓની રોડ વચ્ચેની હાજરીને કારણે ધરમપુર નગર ઓછું અને ઢોરવાડો વધારે લાગી રહ્યો છે. માત્ર ધરમપુર જ નહીં, વલસાડ જિલ્લાના તમામ વિસ્તારોમાં આ જ સમસ્યા હોવાની લોકોની બૂમ છે. રખડતા ઢોરને કારણે ટ્રાફિક જામની તો સમસ્યા સર્જાય છે, પરંતુ અનેક વખત નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. ધરમપુરમાં બનેલી ઘટનાના સીસીટીવી પણ ચોંકાવનારા હતા. કેમેરામાં દેખાતા દ્રશ્યો મુજબ રાતના અંધકારમાં કેટલાક પશુઓ રોડ વચ્ચે જડિંગો જમાવીને બેઠા હતા, ત્યારે પૂર ઝડપે રોડ પરથી પસાર થતા બુલેટ સવાર બે યુવકો રસ્તા વચ્ચે બેઠેલા ઢોરને અથડાયા હતા. આથી બંને યુવકો બુલેટ સાથે ફૂટબોલની જેમ હવામાં ફંગોળાઈ ગયા. ત્યારે સ્થાનિકોની માંગ છે કે આવા અકસ્માત રોકવા તંત્ર રખડતા ઢોરનો કોઈ રસ્તો કાઢે. તથ્યને બચાવવા વકીલના ધમ પછાડા સલમાન ખાન હિટ એન્ડ રન કેસનો આપ્યો હવાલો. ઇસ્કોન બ્રિજ અકસ્માતમાં 9 લોકોને કચડી નાખનાર આરોપી તથ્ય પટેલને બચાવવાના વકીલના હવા ત્યાજ સામે આવ્યા છે. તથ્યના વકીલે કહ્યું કે પોલીસે એકતરફી તપાસ કરી છે. તથ્યને માર મારતો વિડીયો વાયરલ થયો હતો. હજુ સુધી તથ્યની ફરિયાદ નોંધી નથી. સાથે જ સલમાન ખાન હિટ એન્ડ રન કેસનો હવાલો આપતા કહ્યું કે સલમાન ખાનને જામીન મળ્યા હતા તો તથ્યને કેમ નહીં. તથ્યના વકીલે કહ્યું કે પોલીસ આ કેસની તપાસ એક વિડીયોના આધારે કરી રહી છે. આ વિડીયોનો ચાર્જશીટમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 141.27ની સ્પીડ માટે કોઈ ટેકનિકલ અભિપ્રાય લેવામાં આવ્યો નથી. બેદરકારી બંને પક્ષે છે. 11 વાગે ટ્રક અને થાર વચ્ચે અકસ્માતમાં કોઈ ગવાયું નહોતું. અકસ્માતની જગ્યાએ બેરિકેડ કેમ ન લગાવાયા? સ્પીડ માટેનો એજન્સી પાસે આ વિડીયો સિવાય બીજો કોઈ પુરાવો જ નથી. તથ્યના વકીલે તો ત્યાં સુધી દલીલ કરી કે પોલીસ કર્મચારીઓ આ ઘટનામાં માર્યા છે તેની પાછળ પોલીસની જ બેદરકારી છે. કેમ ડાયવર્ઝન આપવામાં ન આવ્યું? લોકસભાની ચૂંટણી પહેલા જ ઓબીસી મુદ્દે રાજકારણ ગરમાયું. કોંગ્રેસના ઓબીસી સ્વાભિમાન ધરણા યોજાયા તો ભાજપે કહ્યું રાજકીય લાભ લેવા કોંગ્રેસના ધરણા. સત્યાગ્રહ છાવણીમાં કોંગ્રેસના ઓબીસી સ્વાભિમાન ધરણા યોજાયા. આ ધરણામાં વસ્તી આધારિત બજેટ અને જાતિગત વસ્તી ગણતરીની માંગ ઉઠી. કોંગ્રેસના નેજા હેઠળ ઓબીસી જન અધિકાર સમિતિ દ્વારા સ્વાભિમાન ધરણામાં મોટા પ્રમાણમાં લોકો જોડાયા. ગુજરાતની રાજનીતિમાં ઓબીસી સમાજ હંમેશા કિંગ મેકરની ભૂમિકામાં રહ્યો છે. કોંગ્રેસ ચૂંટણીમાં હંમેશા ઓબીસી, દલિત, લઘુમતી અને પાટીદાર મતોને સાધવાનો પ્રયાસ કરે છે. લોકસભા ચૂંટણીમાં પણ કોંગ્રેસે ફરી તેનું ઓબીસી કાર્ડ ઉગામ્યું અને સત્યાગ્રહ છાવણીમાં ઓબીસી સમાજના સમર્થનમાં સ્વાભિમાન ધરણા યોજ્યા. ધરણા દરમિયાન અમિત ચાવડાએ કહ્યું કે સત્તા સ્થાને બેઠેલા લોકો પણ આ મંચ પર કેમ નથી આવતા. આ તરફ પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોરે પણ જાહેર કર્યું કે ઓબીસી અનામત મુદ્દે હવે જિલ્લા કક્ષાએ ધરણા કરાશે અને વિધાનસભાનો ઘેરાવ પણ કરીશું. તો શક્તિસિંહ ગોયલે ઓબીસી સંમેલનને સમર્થન આપવાની વાત કરતા કહ્યું છે કે અન્યાય સામેની લડાઈમાં કોંગ્રેસ તમારી સાથે રહેશે.